હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું ફુદીનો અને લીંબુનું શરબત. ફુદીનો અને લીંબુનું શરબત બનાવવા માટે 1 કપ જેટલો ફુદીનો લીધેલો છે, ખાંડ અને લીંબુનો રસ, મીઠું, સંચળ અને મરીનો પાવડર લીધેલો છે અને થોડુંક પાણી. એક મિક્સર જારની અંદર ફુદીનાના પાન આપણે એડ કરશું અને આને આપણે ક્રશ કરવાના છે. પણ આની અંદર આપણે મસાલો એડ કરશું, મીઠું સ્વાદ અનુસાર, સંચળ એડ કરશું, મીઠું નાખ્યું છે તે ધ્યાન રાખીને સંચળ એડ કરવું, તીખાનો ભૂકો એડ કરશું, મરી પાવડર અને લીંબુનો રસ એડ કરશું. 2 લીંબુનો રસ કાઢેલો છે. અને હવે આની અંદર આપણે 4 થી 5 ચમચી જેટલી ખાંડ એડ કરશું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ખાંડ એડ કરી શકો છો. આની અંદર પાણી આપણે એડ નથી કરતા, તમારે પાણીની જરૂર પડે તો તમે એડ કરી શકો છો. અને હવે આને આપણે બ્લેન્ડ કરશું. તમે જોઈ શકો છો કે સરસ રીતે ક્રશ થઈ ગયું છે. થોડુંક એવું પાણી મેં એડ કરેલું છે. સરસ રીતે થઈ ગયું છે. હવે આપણે આને એક તપેલીની અંદર કાઢી લેશું. અને હું હવે આની અંદર થોડુંક એવું પાણી એડ કરીશ. થોડુંક આની અંદર એડ કરીશ જેથી કરીને સરસ રીતે બધું મિક્સ થઈ જાય. અને હવે આની અંદર આપણે જોતા પૂરતું પાણી એડ કરશું. 2 થી 3 ગ્લાસ જેટલું પાણી એડ કરેલું છે. અને હવે આપણે આને સરસ રીતે હલાવી લેશું કે જેથી કરીને પાણી અને ફુદીનાનો લીંબુનું રસ એકદમ મિક્સ થઈ જાય. અને હવે આને તમે ટેસ્ટ કરી શકો છો. જો ટેસ્ટ પ્રમાણે તમને ખાંડ કે કંઈ ઓછું લાગે તો તમે ઉપરથી એડ કરી શકો છો. શરબત આપણું એકદમ સરસ છે. હવે આપણે આનું સર્વિંગ કરશું. સર્વિંગ કરવા માટે મેં 2 ગ્લાસ લીધેલા છે અને એની અંદર હું 2 થી 3 બરફના ટુકડા એડ કરીશ. બરફના ટુકડા એડ થઈ ગયા છે. હવે આપણે જે શરબત બનાવ્યું હતું એ આપણે આની અંદર એડ કરશું. શરબતને આપણે ગાળવાનું નથી, આમનામ જ એડ કરવાનું છે. હવે આપણે ઉપરથી ફુદીનાના પાન સર્વ કરશું. ઉપરથી ફુદીનાના પાન. અને લીંબુની ચીર હું આવી રીતે ગાર્નિશ કરું છું ગ્લાસ ઉપર. તો રેડી છે આપણું લીંબુ અને ફુદીનાનું શરબત. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ ફ્રેન્ડ્સ. બાય બાય ફ્રેન્ડ.